हाय दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल धारास किचन में। आज આપણે બનાવીશું કાઠિયાવાડની સ્પેશિયલ અને ગુજરાતનું ફેમસ તેવું ભરેલા રીંગણ કે પછી રવૈયાનું શાક। આ શાક તમે આવી રીતના બનાવશો તો આંગળા ચાટતા રહી જશો। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। ભરેલા રીંગણ કે પછી રવૈયાનું શાક। તો તેની સામગ્રી આ પ્રમાણે છે। तो આપણે 500 ग्राम જેટલા આવા ગુલાબી રીંગણ લીધા છે। આ રીંગણ આપણે નાની સાઈઝના લેવાના છે। હવે તલ અને સિંગદાણાનો ભૂકો, ક્રશ કરેલા ટમેટા, તેલ, જીરું, ધાણા જીરું, હિંગ, લાલ મરચું, હળદર અને રાઈ, મીઠું, લીલા ધાણા, ગરમ મસાલો, કાશ્મીરી લાલ મરચું અને ખાંડ। તો આપણે 500 ગ્રામ જેટલા રીંગણ લીધા છે। તેને આવી રીતના ચાકુની મદદથી આવી રીતના ડીટીયાની છાલ કાઢી લેશું અને ડીટીયા પણ આપણે અડધા કાપી લેશું અને ક્રોસ આપણે કાપા પાડી લેશું ભરવા માટે મસાલો। હવે તેને આપણે પાણીમાં રાખવાના છે। તે જ રીતના બીજા બધા રીંગણને પણ આપણે કાપી લઈએ અને ક્રોસ કટ આપી દઈશું। तो આપણે બધા જ રીંગણને ક્રોસ કટ આપી દીધા છે અને ડીટીયા પણ કાપી લીધા છે। તેને આપણે પાણીમાં રાખીશું જેથી કરીને કાળા ન પડે। હવે આપણે રીંગણની અંદર ભરવા માટેનો મસાલો બનાવી લઈએ। તેના માટે મેં અહીં સિંગદાણા અને તલનો મિક્સરમાં ભૂકો કરીને લીધો છે, તે ઉમેરી દઈએ। હવે આપણે આ તલ અને સિંગદાણાના ભૂકાની અંદર 1.5 ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરી દઈએ। તમે તમારા સ્વાદ પ્રમાણે તીખું ઓછું કરી શકો છો। હવે તેની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈએ। 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દઈએ। તેને આપણે વધારે ટેસ્ટી બનાવવા માટે 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ। તમે ભરેલા કોઈપણ શાકનો ગરમ મસાલો ઉમેરી શકો છો। હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈએ। તમે વધારે ગળ્યું ખાતા હો તો તમારે વધારે ઉમેરવાની અને ખાંડ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો। હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ। તો આપણે આ મસાલાની અંદર 1 મોટો ચમચા જેટલું તેલ ઉમેરી દઈએ। હવે આપણે લાસ્ટમાં લીલા ધાણા ઉમેરી દઈએ અને આ મસાલાને સારી રીતના આપણે મિક્સ કરી લઈએ। તો દોસ્તો, ભરેલા રીંગણ બનાવવા માટેનો મસાલો રેડી છે। હવે આપણે જે રીંગણને પાણીમાં રાખ્યા હતા તે લઈ લઈએ। તો તેમાંથી આપણે એક રીંગણ લેશું અને જે આપણે ક્રોસ કટ આપ્યો હતો તેની અંદર આ મસાલો આપણે ભરી દઈએ। મસાલાને આપણે અંગૂઠાની મદદથી અંદર દબવી દઈશું તો શાક બનાવતી વખતે મસાલો આપણો રીંગણની અંદરથી બહાર ન નીકળી જાય અને મસાલાની ફ્લેવર રીંગણની અંદર બેસી જાય। તો આવી જ રીતના હું બીજા બધા રીંગણ પણ ભરી લઈશ। તો દોસ્તો, આવી જ રીતના મેં બધા જ રીંગણને ભરી લીધા છે। તેનો આપણે વઘાર કરી લઈએ। આ શાકને આપણે કડાઈમાં બનાવવાનું છે એટલે તેના માટે મેં કડાઈ લીધી છે। કુકર કરતાં આ શાક કડાઈની અંદર એકદમ સ્વાદિષ્ટ લાગશે। તો તેની અંદર 3 થી 4 ચમચા જેટલું તેલ ઉમેરી દઈએ। તેલને આપણે ગરમ થવા દેવાનું છે। તેલ ગરમ થઈ જાય પછી જ તેની અંદર રાઈ અને જીરું ઉમેરીશું। તો તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે। હવે તેની અંદર આપણે 1 ચમચી રાઈ અને તેની સાથે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ। આ રાઈ અને જીરુંને બંનેને આપણે સારી રીતના સાંતળી લેવાનું છે। તેલ ગરમ થાય પછી જ તેની અંદર તમારે રાઈ ઉમેરવી તો તે રાઈ એકદમ સરસ ફૂટી જાય છે। તો જીરાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો। હવે તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈએ। તેની સાથે આપણે જે ક્રશ કરેલા ટમેટા લીધા હતા તે પણ ઉમેરી દઈએ। તેને હલાવીને મિક્સ કરી લઈએ। તો ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે। હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને ફરીથી તેને હલાવીને મિક્સ કરી લઈએ। તો હવે તેની અંદર આપણે 1 થી 1.5 ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી દઈએ અને તેને હલાવીને મિક્સ કરી લઈએ।
તો ટમેટા પણ એકદમ સરસ ચડી ગયા છે, તમે જોઈ શકો છો. તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણે રીંગણ ભરતા થોડો મસાલો વધ્યો હતો તે પણ આ ટમેટાની સાથે ઉમેરી દઈએ. તો બધો જ મસાલો આપણે ઉમેરી દીધો છે. તેને આપણે ટમેટાની સાથે બરાબર મિક્સ કરી લઈએ. તો આપણે આ ગ્રેવીની અંદર હવે આપણે જે રીંગણને ભર્યા હતા તે પણ એક એક કરીને મૂકી દઈએ. આ શાક કઢાઈમાં બનાવતા ખૂબ જ સમય લાગે છે, પણ શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો તમે આવી રીતના શાક ઘરે જરૂરથી બનાવો. તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે ભરેલા રીંગણ બધા જ ગોઠવી દીધા છે. હવે તેની ઉપર આપણે ઠાઈ ઢાંકી દઈએ અને 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. પાણી થોડું ગરમ થાય એટલે તે પાણીને આપણે જે રીંગણ આપણે કડાઈની અંદર મૂક્યા છે તેની અંદર ઉમેરી દેવાનું છે. તો પાણી ગરમ થઈ ગયું છે. આ થાળીને આપણે ઉઠાવી લઈએ અને રીંગણને આપણે એક એક કરીને ફેરવી લેશું. હવે તમે જોઈ શકો છો આ રીંગણનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. તો બીજી સાઈડ આપણે આ રીંગણને ફેરવી લીધા છે. તો આપણે બધા જ રીંગણને બીજી સાઈડ ફેરવી લેશું અને શાક બનાવતી વખતે ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. તો જ આ શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને તે એકદમ સરસ ચડી જશે. હવે જે પાણી ગરમ થઈ ગયું છે તે આપણે આ શાકની અંદર ઉમેરી દઈએ અને ફરીથી તેની ઉપર આપણે થાળી ઢાંકી દઈએ અને તેની ઉપર આપણે ફરીથી 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. જો વધારે પાણીની જરૂર પડશે તો આ પાણી આપણે આ શાકની અંદર ઉમેરી દઈશું. તો આ શાકને આપણે વચ્ચે એક વખત ચેક કરી લઈશું અને આ શાકને આપણે હલાવીને એક વખત મિક્સ કરી લઈએ અને જોઈ લઈએ કે નીચે ચોંટી નથી ગયું ને આ શાક ચડી ગયું છે કે કાચું છે. તેને જોવા માટે આપણે આવી રીતના એક ચાકુ લેશું અને રીંગણની અંદર લગાવીને જોઈ લેશું કે રીંગણ ચડી ગયું છે કે નહીં. તો હજી આ શાકને આપણે 15થી 20 મિનિટ સુધી ચડવા દઈશું. તો દોસ્તો 15થી 20 મિનિટ થઈ ગઈ છે. તો ચાલો આપણે ફરીથી આ શાકને ચેક કરી લઈએ ચડી ગયું છે કે નહીં તે જોઈ લઈએ. તો થાળીને આપણે ઉઠાવી લઈશું અને આ શાકને આપણે એક વખત હલાવીને જોઈ લઈએ. તો ભરેલા રીંગણનું શાક આપણું બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો તેલ પણ એકદમ છૂટું પડી ગયું છે. તો ગેસને આપણે બંધ કરી દઈશું અને આ શાકને આપણે એક ડીશમાં કાઢી લઈએ. તો આપણે એક ડીશ લેશું તેની અંદર આપણે આ શાક કાઢી લઈએ. તો આપણે આ શાકને એક ડીશમાં કાઢી લીધું છે. હવે તેની ઉપર આપણે લીલા ધાણા ઉમેરી દઈએ. તો આપણું કાઠિયાવાડનું સ્પેશિયલ અને ગુજરાતનું ફેમસ તેઓ આપણું ભરેલા રીંગણનું શાક તૈયાર છે. તો દોસ્તો આ શાકને તમે બાજરાનો રોટલો કે પછી જુવારના રોટલા સાથે ખાઈ શકો છો. આ શાકની મજા ત્યારે જ આવે છે જ્યારે શિયાળાની ઠંડી ઋતુ હોય ત્યારે તમે આ શાકની મજા માણી શકો છો. જો આ શાક તમે આવી રીતના કઢાઈની અંદર બનાવશો તો તેનો ટેસ્ટ એકદમ અલગ આવે છે. આ શાક કઢાઈની અંદર બનાવતા ખૂબ જ સમય લાગે છે પણ તે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો તમે આવી રીતના શાક ઘરે જરૂરથી બનાવો. તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ આવી જ બીજી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય દોસ્તો.